મામા એટલે મોજ અને મોજનો અર્થ શું? મામા એટલે મોજ ને મોજનો અર્થ એટલે આનંદ. હે અને જેની માથે મામા દેવની છત્ર છાયા હોય ને એ દીકરો મોજીલો જ હોય હો. હે અને મામા એટલે મોજ. મામા એટલે મોજ અને મોજનો અર્થ શું? મામા એટલે મોજ ને મોજનો અર્થ એટલે આનંદ.